તો આમાં જોજો ને તમે તો પનીર દો તમને ભરી ભરીને નાખેલું છે, સાથે સાથે એમાં પાલક પણ છે. હું દીપક અને સ્વાગત છે મિત્રો તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો દર વખતની જેમ આ વખતે પણ એક મસ્ત મજાનો વિડીયો લઈને તમારી સાથે આવી ગયો છું. અને આજે આપણે જે આપણા વિડીયોમાં કવર કરવાના છે ને એ છે આપણી અહીંની સ્પાઇસી રેસ્ટોરન્ટ. લગભગ 6 વર્ષ થઈ ગયા છે એને અહીંયા. અને અહીંની સ્પેશિયાલિટી છે એની ગ્રીન ટુકડા ભાજીની. સૌથી પહેલાં તો મિત્રો તમને અહીંનું લોકેશન જણાવી દઉં તો તમે સિલ્વર ચોકથી સાવલિયા સર્કલ તરફ જાઓ છો ત્યાં રસ્તામાં તમને મંગલમ રેસિડેન્સી આવે છે. પ્રમુખ છાયાની એક્ઝેક્ટ સામે જ છે સ્પાઇસી રેસ્ટોરન્ટ. તો કેવી રીતે એની ગ્રીન ટુકડા ભાજી એ બનાવે છે, શું એની ખાસિયત છે એ આપણે આગળ વિડીયોમાં જોશું. જો તમે લોકો નવા છો મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, વિડીયોને લાઇક કરી દેજો. અને ચાલો આપણે આપણા આજના વિડીયોની શરૂઆત કરીએ. આવી જાઓ. ગ્રીન ટુકડા ભાજી જે છે એ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે મારી સામે આખું બાઉલ ભરીને છે. અને સૌથી પહેલાં તો છે ને તમને આનું ટેક્સચર બતાવી દઉં. તો આમાં જોજો ને તમે તો પનીર દો તમને ભરી ભરીને નાખેલું છે, સાથે સાથે એમાં પાલક પણ છે અને એના મસાલા પણ નાખીને બનાવીને આપી છે. એકચ્યુઅલી આનું મેકિંગ છે ને આપણને બહુ લેવા નથી દીધું, કેમ કે એ શું છે કે અહીંયા પ્રદીપભાઈની જે છે થોડી મોનોપોલી છે. એટલે જેટલું મેકિંગ આપણે લઈ શકતા હતા એટલું મેકિંગ આપણે કવર કર્યું છે, બરાબર છે. હવે આ ઓલરેડી જે ગ્રીન ટુકડા ભાજી છે ને એ સ્પાઇસી તો છે જ, પણ જો સાથે તમારે હજી વધારે સ્પાઇસી ખાવી હોય ને તો એના માટે આ અલગથી એની ગ્રીન ચટણી આપવામાં આવે. કોસ્ટિંગની વાત કરું ને તો ગ્રીન ટુકડા ભાજીની કિંમત જે છે એ 150 રૂપિયા છે. સાથે સાથે આ જે ગ્રીન ભાજી ગ્રીન ચટણી તમારે અલગથી લેવી હોય તો એના 30 રૂપિયા એક્સ્ટ્રા આપવામાં આવે છે. ચાલો હવે આપણે આને ટેસ્ટ કરીએ. દેખાવમાં તો છે ને એકદમ ફર્સ્ટ ક્લાસ દેખાય છે. અને ફાઇનલી આપણે પનીર અને પાલક સાથે જે છે એની ભાજી એનું એક બાઇટ મારીએ. આમ જો મિત્રો તમે જોશો ને તો તમને ખ્યાલ આવી જશે, એકદમ ગરમ ગરમ છે. પનીર પાલક બધું તમને જોવા મળશે. એ તમારા સ્વાસ્થ્ય માટે પણ ફાયદો કરે છે. ટેસ્ટમાં છે ને એકદમ લાજવાબ ટેસ્ટ છે. અને આપણે જે રેગ્યુલર ભાજી ખાતા હોઈએ છીએ ને એના કરતાં ટોટલી અલગ જ ભાજી છે. ટેસ્ટમાં સુપર છે, સાથે સાથે ટેસ્ટમાં સારી છે, સાથે સાથે તમારા હેલ્થ માટે પણ સારી છે, કેમ કે પનીર અને પાલક નાખીને બનાવવામાં આવી છે. અને સ્પાઇસી રેસ્ટોરન્ટ છે ને મિત્રો એને લગભગ 6 વર્ષ થઈ ગયા છે અહીંયા. તો 6 વર્ષથી અહીંયા સર્વિસ આપે છે. અને ઘણા એના એવા રેગ્યુલર કસ્ટમર છે જે અહીંયા ભાજી ખાવાનું પસંદ કરે છે અને સાથે સાથે પાર્સલ પણ લઈ જાય છે. અને અહીંયા તમારે બર્થડે પાર્ટી છે, સગાઈ છે, એનિવર્સરી છે, કંઈ નાનું એવું ફંક્શન હોય તો પણ તમે સેલિબ્રેટ કરી શકો છો. એકવાર આપણે એનું જે મેનુ છે એના પર એની નજર નાખીએ. તો આ મેનુ જે છે ને એમાં જો સ્પાઇસી સ્પેશિયલ મેનુમાં છે સ્પેશિયલ ગ્રીન ટુકડા ભાજી કે જે આપણે અત્યારે ખાઈએ છીએ, સ્પેશિયલ ગોટાળો, સ્પેશિયલ સ્પાઇસી મૈસૂર, મિક્સ વેજ મૈસૂર,
સ્પાઇસી ફેન્સી ઢોસા મળે છે અને અહીંયા ભાજીની સાથે સાથે છે ને તમને સાદા પેપર, મસાલા ઢોસા, પાઉંભાજીમાં પણ ઘણી બધી વેરાયટી મળે છે. એ રીતે અહીંયા છે ને તમારે કોઈ પાર્ટી એરેન્જ કરવી હોય તો અલગ અલગથી કોમ્બો ઓફર પણ છે. 120 રૂપિયા, 130 રૂપિયા, 160 રૂપિયાના કોમ્બો ઓફર પણ છે. તો એ પણ તમારે જો અવેલ કરવું હોય તો તમે કરી શકો છો. ઓવરઓલ તમને કહું ને મિત્રો કે તમારે ભાજીમાં કંઈક અલગ ટેસ્ટ કરવો હોય ને તો 100% એકવાર તમારે સ્પાઇસી રેસ્ટોરન્ટની મુલાકાત લેવી જોઈએ. અને હવે મિત્રો હું મારી ભાજીની ડિશ ફિનિશ કરું છું. આપણે મળશું પાછા નવા વિડીયોમાં નવી વાનગી સાથે. અને હા મિત્રો, કંઈ મારા વિડીયોમાં કંઈ ભૂલ દેખાય તો કમેન્ટ કરીને જણાવો, વિડીયોને લાઇક કરી દેજો. અને હા, મારી ચેનલમાં જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. ચાલો મળશું પાછા નવા ઉત્સાહ સાથે, નવી જગ્યાએ, નવી વાનગી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, આવજો.